હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ। આજે આપણે બનાવીશું ચૂરમાના લાડુ। લાડુ બનાવવા માટે મેં અહીંયા એક વાસણ લીધું છે। એમાં એક બાઉલ ભાખરીનો લોટ નાખી અને એક વાટકી તેલ નાખી અને સારી રીતે મિક્સ કરી લઈશું। સારી રીતે મિક્સ થઈ ગયું છે તો હલકું ગરમ પાણી નાખી અને લોટ બાંધી લઈશું। લોટ આપણો કડક બંધાઈ ગયો છે તો હવે આપણે ભાખરી વણી લઈશું। અહીંયા મેં બધી ભાખરીને વણી લીધી છે તો હવે આપણે એને શેકી લઈશું। ભાખરી ઠંડી થઈ જાય ત્યાર પછી નાના નાના ટુકડા કરી અને મિક્સરમાં દળી લઈશું। અહીંયા મેં બધી ભાખરીને મિક્સરમાં દળી લીધી છે। અહીંયા મેં કઢાઈ લીધી છે તો એમાં એક વાટકી જેટલું ઘી ઉમેરી અને કાજુ બદામ અને કિસમિસ સારી રીતે શેકી લઈશું। ગોળની ચાસણી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી ઘી લીધું છે। ઘી ગરમ થઈ જાય પછી એક વાટકી આપણે ગોળ એડ કરીશું અને ગોળ એડ કરી અને સારી રીતે ગોળની ચાસણી બનાવી લઈશું। તૈયાર કરેલી ચાસણીને દળેલી ભાખરીમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું। સારી રીતે મિક્સ થઈ ગયા પછી આપણે શેકેલા ડ્રાયફ્રૂટ, એક વાટકી ટોપરું અને એક ચમચી એલચી પાવડર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું। તૈયાર કરેલા ચૂરમાને મોલ્ડમાં ઘી અને ખસખસ લગાવી અને ચૂરમાને સારી રીતે ભરી અને આંગળીની મદદથી દબાવી અને પ્લેટમાં કાઢી લઈશું।
ચૂરમાના લાડુ આપણા તૈયાર છે. તો તમને મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.